એકદમ ટેસ્ટી ચટપટી જેને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી રગડા પેટીસની રેસીપી લઈને આવી છું. હેલો એવરીવન, વેલકમ બેક ટુ ટ્રાય એન્ડ ટેસ્ટ કિચન. આજે હું તમારી સાથે શેર કરીશ ઓલમોસ્ટ એવરીવન્સ ફેવરેટ એન્ડ ધ મોસ્ટ પોપ્યુલર ચાટ દેટ ઇઝ રગડા પેટીસ બનાવવાની રેસીપી. રગડા પેટીસ એકદમ સુપર ટેસ્ટી લાગે છે અને એમાં ચટણીનો સ્વાદ તો રગડા પેટીસમાં ચાર ચાંદ લગાવી દે છે. તો ચલો રગડા પેટીસની રેસીપી સ્ટાર્ટ કરીએ. જો તમને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂરથી કરજો, ફ્રેન્ડ્સ ફેમિલી સાથે શેર કરજો અને મારી ચેનલ ઉપર નવા હો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સબસ્ક્રાઈબ કરવું એ બિલકુલ જ ફ્રી છે. સબસ્ક્રાઈબ કરવા માટે નીચે આપેલો રેડ બટન પ્રેસ કરી સાથે બાજુમાં આપેલો બેલ આઇકન પણ જરૂરથી પ્રેસ કરજો અને તેમાં ઓલ સિલેક્ટ કરજો જેથી તમને મારા બધા જ વિડીયોની નોટિફિકેશન મળતી રહે. રગડા પેટીસ બનાવવા માટે સૌપ્રથમ આપણે રગડો બનાવીશું. તેના માટે અહીંયા મેં અડધો કપ સફેદ વટાણા 8 કલાક પલાળીને રાખ્યા હતા. તમે જોઈ શકો છો એકદમ સરસ આપણા વટાણા પલળી ગયા છે. હવે આપણે પાણી કાઢી અને કુકરમાં એડ કરી દઈશું. હવે આપણે જેટલા વટાણા લીધા હોય એના કરતાં ડબલ પાણી આપણે કુકરમાં ઉમેરીશું. ત્યારબાદ આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું, 1/4 ટેબલસ્પૂન હળદર ઉમેરીશું અને પિંચ ઓફ બેકિંગ સોડા ઉમેરીશું જેથી આપણા વટાણા એકદમ સરસ બફાઈ જશે. બધું એકદમ બરોબર મિક્સ કરી આપણે કુકરનું ઢાંકણ બંધ કરીશું અને મીડિયમ ફ્લેમ ઉપર આપણે 5 થી 6 વિસલ કરી લઈશું. આપણી વિસલ થાય છે, વટાણા બફાય છે ત્યાં સુધી આપણે પેટીસની તૈયારી કરી લઈએ. પેટીસ બનાવવા માટે અહીંયા મેં 6 મીડિયમ સાઇઝના પોટેટોને બોઇલ કરી ઠંડા કરી લીધા છે. હવે આપણે પોટેટોની સ્કિન રિમૂવ કરી દઈશું, છાલ કાઢી લઈશું અને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. હવે આપણે એક બટેકું લઈ લઈશું બાફેલું અને એને બાઉલમાં રાખી દઈશું. આપણે એનો આગળ યુઝ કરીશું. બીજા બધા બટેટાને આપણે મેશરથી મેશ કરી લેવાના છે. તમારે ફોકનો યુઝ કરવો હોય તો પણ કરી શકો છો. પેટીસ બનાવવા માટે પોસિબલ હોય તો બટેટાને તમારે એડવાન્સમાં બાફીને રાખી દેવા અને ઠંડા કરી લેવા. આમ કરવાથી બટાકામાં મોઇસ્ચર ઓછું રહેશે અને તમારી પેટીસ એકદમ સરસ વળીને તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો હું આ રીતે હાથથી બાઇન્ડ કરું તો આસાનીથી બોલ વળી જાય છે. એટલે અંદર કોર્નફ્લોર એડ કરવાની પણ જરૂર નથી. જસ્ટ મેં ખાલી મીઠું એડ કર્યું છે અને મિક્સ કરી લીધું છે. જો તમારા બોલ્સ ના વળતો હોય તો તમારે 2 થી 3 ચમચી કોર્નફ્લોર એડ કરી દેવો. ત્યારબાદ હવે તૈયાર મિશ્રણમાંથી આપણે તમારે જે સાઇઝની પેટીસ વાળવી હોય એટલું પોર્શન લઈ આપણે સરસ ગોળ શેપ આપી દઈશું. અને તમારે જો એકદમ શાર્પ શેપ આપવો હોય તો ડીશમાં આ રીતે આપણે એને ફેરવશું એટલે એકદમ સરસ આપણો ગોળ શેપ આવી જશે પેટીસનો. તમે જોઈ શકો છો એકદમ સરસ આપણી પેટીસ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે પેટીસને પ્લેટમાં મૂકી દઈશું અને આવી જ રીતે આપણે બીજી બધી જ પેટીસને વાળી લઈશું. તો તમે જોઈ શકો છો અહીંયા મેં બધી જ પેટીસ બનાવીને તૈયાર કરી લીધી છે. એકદમ સરસ એક સરખી બધી જ ગોળ આપણી પેટીસ બનીને તૈયાર છે. હવે આપણે આ પેટીસને શેલો ફ્રાય કરી લઈશું. તેના માટે આપણે નોનસ્ટિક તવાને ગેસ ઉપર ગરમ કરવા મૂકશું. તેમાં 2 ટેબલસ્પૂન તેલ એડ કરશું. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે બ્રશ વડે તેલને આ રીતે સ્પ્રેડ કરી દઈશું. હવે આપણે તૈયાર કરેલી પેટીસને શેલો ફ્રાય કરવા તવા ઉપર મૂકી દઈશું. તવાની સાઇઝ જેટલી હોય તમારે એટલી પેટીસ એડ કરવી અને પ્લસ તમે એકદમ આસાનીથી સાઈડ ચેન્જ કરી શકવા જોઈએ એ રીતે એને અરેન્જ કરવી. હવે આપણે એક બાજુ ક્રિસ્પી થાય ત્યાં સુધી ફ્રાય કરી લઈશું. 3 થી 4 મિનિટ બાદ આપણે પેટીસની સાઈડને ચેન્જ કરી દઈશું જેથી એ બીજી બાજુ પણ એકદમ સરસ ગોલ્ડન ક્રિસ્પી ફ્રાય થઈને તૈયાર થઈ જાય. પેટીસને આપણે લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર જ શેલો ફ્રાય કરવાની છે જેથી એકદમ સરસ આપણી ક્રિસ્પી બનીને તૈયાર થાય. 3 થી 4 મિનિટ થઈ ગઈ છે. આપણે ફરીથી પેટીસની સાઈડને ચેન્જ કરી બીજી બાજુથી બધું ક્રિસ્પી કરી લઈશું. તમારે આ સ્ટેજ ઉપર પેટીસને રિમૂવ કરી લેવી હોય તો તમે કરી શકો છો પણ હું બધું થોડી ક્રિસ્પી કરીશ.
તો 2 મિનિટ બાદ તમે જોઈ શકો છો આપણી એકદમ સરસ પેટીસ બનીને તૈયાર છે. પ્લેટમાં કાઢી લઈશું. હવે આપણે કુકરને ચેક કરી લઈએ. 5 થી 6 વિસલ થઈ ગઈ છે અને પ્રેશર પણ રિલીઝ થઈ ગયું છે. આપણે ખોલીને ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો આપણા વટાણા એકદમ સરસ બફાઈને તૈયાર થઈ ગયા છે. એકદમ સરસ બફાઈ ગયા છે વટાણા. આપણે હાથથી આ રીતે પ્રેસ કરીએ તો તમે જોઈ શકો છો આસાનીથી આપણા વટાણા પ્રેસ થઈ જાય છે. એનો મતલબ પરફેક્ટલી આપણા વટાણા કૂક થઈ ગયા છે. હવે આપણે રગડો બનાવીશું. તેના માટે આપણે પેનને ગેસ ઉપર ગરમ કરવા મૂકીશું. તેમાં આપણે 1 ટેબલસ્પૂન તેલ એડ કરીશું. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં 1/4 ટેબલસ્પૂન જીરું એડ કરીશું. જીરુંને ક્રેકલ થવા દઈશું. ત્યારબાદ આપણે તેમાં પિંચ ઓફ હિંગ એડ કરીશું અને આદુને આપણે આ રીતે ખમણી લઈશું. તમારે આદુની પેસ્ટ એડ કરવી હોય તો પણ કરી શકો છો. અહીંયા તમારે લીલા મરચાં એડ કરવા હોય તો મરચાંની પેસ્ટ પણ એડ કરી શકો છો. હવે આપણે બાફેલા વટાણા ઉમેરી બરોબર મિક્સ કરી લઈશું. મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે મસાલા ઉમેરીશું. તેના માટે અહીંયા આપણે અડધી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું. 1/4 ટેબલસ્પૂન લાલ મરચું ઉમેરીશું. મરચું તમે જેટલું તીખું ખાતા હો એના બેઝ ઉપર તમે પ્લસ માઇનસ કરી શકો. ત્યારબાદ આપણે જે એક બટેટું બાફેલું કાઢ્યું હતું એને આપણે ગ્રેટ કરી લઈશું, જેથી એકદમ સરસ આપણો રગડો થીક બનશે. ત્યારબાદ આપણે 1/4 ટેબલસ્પૂન ગરમ મસાલો એડ કરી બધું જ એકદમ બરોબર મિક્સ કરી લઈશું. મસાલા એકદમ બરોબર મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે રગડાને હવે બોઇલ થવા દઈશું. તમે જોઈ શકો છો આપણો રગડો એકદમ સરસ બોઇલ થઈ ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી રગડાને સર્વિંગ બોલમાં ટ્રાન્સફર કરી લઈશું. તો અહીંયા મેં રગડાને સર્વિંગ બોલમાં કાઢી લીધું છે અને ઉપરથી થોડું લાલ મરચું અને ધાણાભાજીથી ગાર્નિશ કરી લીધું છે. તો હવે આપણા રગડા પેટીસના બધા જ ઇન્ગ્રીડિયન્ટ રેડી છે. તો અહીંયા આપણે રગડો તૈયાર કરી લીધો છે, આપણી પેટીસ તૈયાર છે. ઉપર ગાર્નિશિંગ માટે ઝીણી નાયલોન સેવ, નાના સમારેલા ટમાટર, અનિયન, ગ્રીન ચટણી અને આંબલીની ખાટી મીઠી ચટણી. હવે આપણે રગડા પેટીસને અસેમ્બલ કરીશું. તેના માટે સર્વિંગ પ્લેટમાં પહેલાં નીચે આપણે રગડાને સ્પ્રેડ કરીશું. ગરમા ગરમ રગડાને સ્પ્રેડ કરીશું. ત્યારબાદ આપણે રગડા ઉપર પેટીસ પ્લેસ કરીશું. ત્યારબાદ આપણે ફરીથી પેટીસ ઉપર રગડો એડ કરીશું. ત્યારબાદ આપણે તેના ઉપર મીઠી ચટણી ઉમેરીશું. હવે આપણે ગ્રીન ચટણી ઉમેરીશું. તમે જેટલું સ્પાઇસી ખાતા હો એના બેઝ ઉપર તમે ચટણી વધુ ઓછી કરી શકો છો. ત્યારબાદ હવે ઝીણી સમારેલી ડુંગળી ઉમેરીશું. ત્યારબાદ હવે ઝીણા સમારેલા ટમાટર ઉમેરીશું. એકદમ સુપર આપણો રગડો બની રહ્યો છે, જેને તમને જોતા જ ખાવાનું મન થઈ ગયું હશે, બરાબર ને? હવે આપણે ફાઇનલી ઉપર ઝીણી નાયલોન સેવથી ગાર્નિશ કરી લઈશું. એને વધુ ચટપટો બનાવવા માટે આપણે ઉપરથી થોડો ચાટ મસાલો સ્પ્રિંકલ કરીશું. તમારે સંચળ પાવડર એડ કરવો હોય તો પણ તમે કરી શકો છો. અને ફાઇનલી ધાણાભાજીથી આપણે ગાર્નિશ કરી લઈશું. તો રેડી છે આપણો એકદમ સુપર ટેસ્ટી ચટપટો લારી પર મળે એવો જ રગડો બનીને. તો તમે પણ એકવાર આ રીતે તમારા ઘરે રગડો જરૂરથી બનાવજો અને કેવું બન્યું છે એ તમારા ફીડબેક મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો, શેર કરજો અને મારી ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. તો ચલો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ.